बोलो स्वामी नारायण भगवान की जय। हरि कृष्ण महाराज की जय। ठाकुर जी महाराज की जय। जय स्वामी नारायण। जय स्वामी नारायण। मजा में छो? तबियत सारी छे? तो आओ वाला मुक्तो महाराज नु ध्यान धरी अने महाराज ने राजी करवा धून करिए। खूब भाव थी बधा धून झीलजो। वरसतो वरसाद छे तोय तमे बधा खोप राखीन बहेनो भाईओ भजन करवा आव्या छो तो हूँ तमने बधाने प्रणाम करूँ छू। આ જગતમાં ખપવાળા જીવ બહુ ઓછા હોય, પણ તમે બધા ખપવાળા છો કે આવા વરસતા વરસાદમાં ભગવાનનું ભજન કરવા આવ્યા છો, તો ખૂબ ભાવથી ધૂન કરીએ। એ ભજો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામી નારાયણ નામને। હે ભજો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ નામને। ભજો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ ભજો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ નામને। ભજો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ નામને। એ ભજો સ્વામી નારાયણ નામને। ભજો સ્વામી નારાયણ નામને। હો ભજો સ્વામી નારાયણ નામને। ભજો સ્વામી નારાયણ નામને। એ ભજો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ નામને। ભજો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ નામને। હે ભજો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ નામને। ભજો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ નામને। હે ભજો સ્વામી નારાયણ નામને। ભજો સ્વામી નારાયણ નામને। હે ભજો સ્વામી નારાયણ નામને। ભજો સ્વામી નારાયણ નામને। હે ભજો સ્વામી નારાયણ વાલા, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ નામને। ભજો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ નામને। ભજો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ નામને। ભજો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ નામને। હો ભજો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ નામને। ભજો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ।
हरे भजो स्वामी नारायण नाम ने स्वामी नारायण नाम ने ये भजो स्वामी नारायण नाम ने भजो स्वामी नारायण नाम ने हलो भजो स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नाम ने भजो स्वामी नारायण स्वामी नारायण नाम ने हारे भजो स्वामी नारायण नाम ने भजो स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नाम ने स्वामी नारायण स्वामी नारायण नाम ने भजो स्वामी नारायण स्वामी नारायण नाम ने हे भजो स्वामी नारायण नाम ने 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 हे भजो भजो स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नाम ने भजो स्वामी नारायण स्वामी नारायण नाम ने भजो स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नाम ने भजो स्वामी नारायण स्वामी नारायण हरि वो भजो स्वामी नारायण स्वामी नारायण नाम ने भजो स्वामी नारायण स्वामी नारायण नाम ने हे भजो स्वामी नारायण नाम ने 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 भजो स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नाम ने भजो स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नाम ने हे भजो स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नाम ने भजो स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नाम आवल स्वामी नारायण नाम ने वाला स्वामी नारायण नाम ने ये प्यारा स्वामी नारायण नाम ने ये प्यारा स्वामी नारायण नाम ने हे मारा स्वामी नारायण नाम ने हे मारा स्वामी नारायण नाम ने ये वाला स्वामी नारायण नाम ने ये वाला स्वामी नारायण नाम ने हे मारा स्वामी नारायण नाम ने मारा स्वामी नारायण नाम ने ये भजो स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नाम ने प्रभु तव मूर्ति पल पण विसरे नहीं विसारी जुगल चरण सोल चिन्ह जे हो नजर समीपे तरो अमार
ओम पूर्ण पुरुषोत्तमाय सुख निदानाय राजाधिराजाय सर्वाय अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः। वाला हरि कृष्ण महाराजाय नमो नमः। बाल स्वरूप घनश्याम महाराजाय नमो नमः। परम दयालु मूर्तये साधु गुण निधानाय मुनि प्रवर मुनि मुक्तानंद स्वामिने नमो नमः। श्री गुरु चरण कमलेभ्यो नमो नमः। प्रगट सर्व संतेभ्यो प्रकट सर्व भक्तेभ्यो प्रकट सर्वेभ्यो नमो नमः। बोलो स्वामी नारायण भगवान की जय। वाला मुक्तो स्वामी नारायण मंदिर लोया धाम वडोदरा ने आंगण थी चालती दर रविवार नी आपड़ी रवि सभा આજની સભામાં આપણને સૌ કોઈને મંચ ઉપર દર્શન આપી રહેલા આપણા સૌ કોઈના આરાધ્ય ઇષ્ટદેવ અનંત કોટી બ્રહ્માંડના નાયક સુખધામ કરુણામૂર્તિ આપણા સૌ કોઈના અન્નના દાતા શ્વાસના દાતા એવા વાલા વાલા સર્વોપરી સ્વામિનારાયણ મહાપ્રભુજીના શ્રી ચરણારવિંદમાં વંદન પ્રણામ, ગુરુદેવ સંતોને વંદન પ્રણામ, આપ સૌ શ્રોતાજનોને વંદન પ્રણામ સાથે જા જા કરીને જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ. મજામાં છો વાલા મુક્તો? મારો બેજ થોડો બનાવો અને ઓડિયો બનાવો, થોડો વોલ્યુમ આપો. વાલા મુક્તો, આજનો દિવસ ઐતિહાસિક દિવસ છે. સર્વપ્રથમ આજ આ દેશના વડાપ્રધાન એવા સુશાસક સંપૂર્ણ પોતાનું જીવન દેશમય બનાવનાર, પોતાની હર પલ હર ઘડીને દેશ માટે વાપરનાર, આ દેશનો તિરંગો એની આન બાન અને શાનને વિશ્વના ફલક ઉપર ઉજાગર કરનારા, આ દેશની વેલ્યુ વધારનારા આપણા સૌ કોઈના વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદીને જન્મદિવસની હાર્દિક બધાઈ હોવ સાહેબ. ખૂબ ખૂબ તાલીઓના નાદથી એમના જન્મદિવસને વધાવીએ. ભગવાનને પ્રાર્થના કરીએ કે હે ભગવાન,
એમનું સ્વાસ્થ્ય ખૂબ નિરામય રાખજો, કારણ આ દેશનો વીર સપૂત છે. આ દેશ માટે જેણે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરી દીધું છે, હે હરિ, એમનું સ્વાસ્થ્ય ખૂબ મંગળમય રાખજો. નંબર બે, આજે ભારત દેશના દીકરાઓ એશિયા કપમાં ભારતનો સારી રીતે વિજય કર્યો એ બદલ એમને પણ ઘણી ઘણી શુભકામનાઓ. ભલા મુક્તો, આપણે કથા સાંભળતા હતા દાડમાના નથુ ભટ્ટની. કથામાં પ્રવેશ કરીએ એ પહેલાં થોડીક વાર આપણે આ આવ્યું છે, હવે બે દિવસ પછી ગણપતિ દાદાના દિવસો આવી રહ્યા છે. 19 તારીખે ગણેશ ચતુર્થી છે, તો અત્યારે સોસાયટીએ માંડવાઓ દાદાના નખાઈ ગયા છે, દાદાના વધામણા બધા કરી રહ્યા છે. થોડું આગળ નીકળે ત્યાં સુધી એક સુંદર મજાનું કીર્તન, જે કીર્તનથી નથુ ભટ્ટ ભગવાનના સ્વરૂપમાં ખેંચાયા. નથુ ભટ્ટે ગુણાતીતાનંદ સ્વામીનો સમાગમ નિષ્કપટ ભાવે જ્યારે કર્યો અને એ નથુભાઈને ભગવાન શ્રી હરિમાં મન લાગી ગયો. પહેલા મુક્તો, સત્સંગ કેટલા વર્ષથી કરીએ છીએ એ મહત્વનું નથી, પણ સત્સંગ કેવી રીતે કરીએ છીએ, શાના માટે કરીએ છીએ એ મહત્વનું છે. ઘણા બાપ દાદાની પેઢીઓથી સત્સંગમાં હોય, આપણે એને પૂછીએ ને તો એ સત્સંગી, એના દાદા સત્સંગી, એના દાદા સત્સંગી, અને ચોથી ને પાંચમી પેઢીએ તો એના દાદા ભગવાન સ્વામિનારાયણને મળ્યા હોય. અને સ્વામિનારાયણ સંપ્રદાયનો ઇતિહાસ 245-42 વર્ષનો જ છે. ભગવાન સ્વામિનારાયણ ભગવાન હતા એનું પ્રમાણ તો આપણા દાદાઓ આપતા, આપણા પૂર્વજો આપતા. આપણા નંદ સંતો એ ગ્રંથોમાં લખ્યું એ વાત તો સાચી, પણ આપણા વડીલો જેને જોયા હોય એ તો કઈ જૂઠું બોલે ને. મેં એવા કઈ વડીલો જોયા છે કે જેના દાદાના દાદા ભગવાન સ્વામિનારાયણને મળ્યા હોય, અરે એના દાદાના દાદા નંદ સંતો અરે બેસી અને સત્સંગ કર્યો હોય એવા કઈ વડીલો આજ ભૂમંડળ ઉપર જીવે છે. તો સત્સંગ આપણે કેટલા વર્ષથી કરીએ છીએ એ મહત્વનું નથી, સત્સંગ કેવી રીતે કરીએ છીએ એ મહત્વનું. ઘણા લોકો એમ કે ભાઈ અમે બહુ જૂના. અરે ભાઈ, જૂનો તો ખીજડો હોય, પણ ખીજડાને કઈ કેરી આવે? તમને પૂછું છું, આવે? ભલે ને આંબો 15 વર્ષનો હોય, પણ સાહેબ એવી રસ મધુરી કેરીઓ આપે કે જેને ખાઈને બધાને મજા આવી જાય. એમ આપણે સત્સંગ કેટલા વર્ષથી કરીએ છીએ મહત્વનું નથી, જેટલો કરીએ એટલો મહારાજને રાજી કરવા. આ નથુભાઈની જેમ કરીએ, ગુણાતીતાનંદ સ્વામીની પૂજાના દર્શન થતા સમાધિ લાગી સાહેબ, સમાધિમાં મહારાજને જોયા, મહારાજનું રૂપ જોયું, અંત્યના 39માં મહારાજે કહ્યું ભગવાનના ધામના સુખની આગળ અન્ય આ સ્વર્ગાદિકના જે સુખ છે એ તો તુચ્છ છે.
વાંચો મધ્યનું અંત્યનું 39મું મહારાજ શું કે. મહારાજ કે જેમ ચક્રવર્તી રાજા હોય અને એને નાનકડા ગામની કોઈ ગણતરી ન હોય એમ ભગવાનના ધામના સુખ આગળ આ લોકના કે આ લોકથી બીજા કોઈ લોકના વિશે સુખ હોય એ તો તુચ્છ જેવા છે. એની નજરમાંય ન હોય એવા મોટા મહારાજ નથુભટ્ટને જ્યારે દેખાયા અંતરમાં ધાર્યા અને પછી જે મોજ છૂટીને એ વાત અલગ હોય. અંતરમાંથી જે મોજ છૂટે ને એ વસ્તુ અલગ હોય ને કોઈ પરાયણે છૂટાવડાવે ને એ અલગ હોય. તમને દ્રષ્ટાંત આપ. આપણે છપૈયા ગયા હતા એટલા બોયલા નહીં તમે. કેટલા ગયા હતા? એટલા બહુ બધા ગયા હતા. કેટલા બાકી રહી ગયા હતા? અડધો અર્ધ બાકી રહી ગયા હતા. તે સાંભળો, છપૈયામાં આપણે કથાને આગલા દિવસે જે પેલી શોભાયાત્રા કાઢી અને એમાં જે બધા નાચતા હતા ભગવાનને અંબારી, એને અંદરથી મોજ છૂટી કહેવાય. એમાં પરાયણે કોઈ નચાવા પડ્યા? અને તમે જોયું એમાં જેને મોજ નહોતી છૂટી ને એવા પાછા એક બાજુ હતા, મેં જોયા હતા. એને મેં પૂછ્યું હતું, મેં કીધું તમે કેમ ભાઈ આમાં નૃત્ય કરવાના, એને મૂળ અંદરથી મૂંઝાઈ ગયા હતા. એ પેલું દૂધ બગડી ગયું હોય ને કેવું થઈ જાય એવું મેં થઈ રહેલું. તેને મેં પૂછ્યું, મેં કીધું તમે કેમ નો નાચ્યા? મને કે મને કમર દુખતી હતી, એક કે મને ગેસ જેવું હતું, એક કે મને હારું નહોતું. એને પરાયણે ખેંચી ખેંચીને લાવતા હતા ને તો એ બહાર નીકળી જતા હતા. અને જેને મોજ હતી ને એને કહેતા હતા કે લા બસ લ્યા, થાકી જા હો બસ. તા કે ના ના, વાગવા દો, ચાલવા દો, ચાલવા દો. પેલા મંદિરના કોઠારીએ આવીને કીધું કે ભાઈ હવે બંધ કરો તમે. જ્યારે ભીતરની મોજ છૂટે ને એ વસ્તુ અલગ હોય અને પરાયણે કોઈ કરાવડાવે એ વસ્તુ અલગ. તો મારે તમને એ કહેવું છે, એક નથુ ભગતની જેમ ભીતરથી ભગવાન ભજ્યો. ભીતરથી એટલે પછી એવું નહીં પૂજા નહીં કરવી હો, હા, નહીંતર અમુકને આપણે કહીએ ને પૂજા કરો, હું અંદરથી કરું જ છું ને, એવું નહીં પાછું ઉલટું ના લેતા. આપણે ઘણાને કહીએ ને મંદિરે આવો ને, મારે તો ઘેરે બેઠા બેઠા જ જો સ્વામીજી, અહીંથી કઈથી, આપણે તો અહીંથી સીધું. જાણે એને તો ધીરુભાઈ છોકરાએ જીઓ ફાઈબર આપી દીધું હોય એના જેવી વાત કરે. આપણે તો અહીંથી, એટલે ભલામણ વાત સાચી, અહીંથી જ હોવું જોઈએ, ભીતરની જ ભક્તિ હોવી જોઈએ. પણ જ્યાં જેના સ્થાન હોય ત્યાં તો. હમણાં બે દિવસ પહેલા એક ભાઈ આવ્યા હતા મને કે સ્વામી, બહુ ટાઈમ પહેલા આવ્યા હતા મને કે મારું દુઃખ ટળતું નહીં, હું તો બહુ દુઃખી છું ને તમે કશું, એટલે હું ઓળખી ગયો. મેં તમે થોડા ટાઈમ પહેલા આવ્યા હતા ને દુઃખ ટાળવા? તા કે હા, તમે, મેં તમને કીધું હતું ને મંદિરે આવો, ભગવાનનું ભજન કરો, ભગવાનને પ્રાર્થના કરો. તા કે એ બધું કરવું પડે? તા કે એ તો હું ઘેરે બેહીને કરું જ છું. મેં કીધું ના ચાલે, પંચર પડે ને તો ટાયરને પંચર કરવાની દુકાનમાં લઈ જ જવું પડે. એટલે ભલામણ હવા તો પંખા નીચે હોય તે ટાયર આમ કરીને રાખી દે ભરાઈ જાય. તમને પ્રશ્ન પૂછું છું, ગાડીનું બાઇકનું ટાયર પંચર થાય પછી આપણા ઘરમાં પંખો હોય કે ના હોય, પાંચ ઉપર ફરે કે ના ફરે, પણ તમે એને બરાબર ઘૂમેટીને ટાયર આમ પકડી રાખો તો અંદર હવા ભરાય? એટલે હવા જ ભરવી છે જ ના ભરાય? પણ એને ભરવાનું જે સ્થાન હોય ત્યાં ટાયરને લઈ જ જવું પડે. એમ મંદિર છે ને એ આત્માની હવા ભરવાનું ઘર છે, જીવને ત્યાં લઈ જ જવો પડે. પછી આપણે કહીએ કે હું તો ઘેર બેઠો બેઠો બધું કરું જ છું ને, એ ના ચાલે ભાઈ.
ઓપરેશન માણસને કરવું હોય થિયેટરમાં લઈ જવો પડે કે ના લઈ જવો પડે? ડોક્ટર ઘેરે આવીને ખોલ નાખે? કોઈ ડોક્ટર આ સુધી જોયા? હું ઘેર આવું, ચિંતા ના કર, હાર્ટ ખોલીને હમણાં હંધાઈને કરી કમ્પ્લીટ. હવે એ જે કામ ત્યાં કરવાનું છે એ જ કામ એને ઘેરે કરવાનું. પણ છતાંય ડોક્ટર શું કહે બોલ્યા નહીં. હે, ઓપરેશન, અને ઓપરેશન થિયેટરમાં પાછા ડોક્ટર કે એ ટાઈમે જવું પડે. એમ કે સવારે 5 વાગે ઓપરેશન કરશું તો આપણે 5 વાગે જવું પડે. એમ નથુ ભટ્ટની જેમ મુકતો ભીતરથી જ્યારે મોજ ઉઠે ને ત્યારે બહુ મજા આવે. અને પછી નથુ ભટ્ટને મૂર્તિમાં મન લાગ્યું હો, એ વાલા તારી હો, વાલા તારી મૂર્તિનું બંધન છે એવો, ચંદ્રને ચકોર એની પ્રીતડી ન જેવો, વાલા તારી મૂર્તિનું બંધન છે એવો, ચંદ્રને ચકોર હો, વાલા તારી હો, વાલા તારી મૂર્તિનું બંધન છે એવો, ચંદ્રને ચકોર એની પ્રીતડી ના જેવો, વાલા તારી મૂર્તિનું બંધન છે એવો, ચંદ્રને ચકોર ચંદ્રને ચકોર એની પ્રીતડી ના જેવો, ચંદ્રને ચકોર એની પ્રીતડી ના જેવો. પછી શું આવે છે? ચાલો, ચંદ્રને જો નિરખે ના એક પલ ચકોરી, ત્યજી દે પ્રાણને વિયોગે જુરી જોરી, ચંદ્રને જો નિરખે ના એક પલ ચકોરી, યજી દે પ્રાણને વિયોગ જૂરી જોરી, ચંદ્રને જો નિરખે ના એક પલ ચકોરી, યજી દે પ્રાણને વિયોગ જોરી જોરી. આ મૂર્તિનું બંધન છે ના ભૂલાય એવું, ચંદ્રને ચકોર એની પ્રીતડી ના જેવું, વાલા તારી મૂર્તિનું બંધન છે એવું, ચંદ્રને ચકોરીની પ્રીતડી ના જેવું, હો ચંદ્રને ચકોર એની પ્રીતડી ના જેવું, ચંદ્રને ચકોરીની પ્રીતડી. નથુ ભાઈને ભગવાનમાં મન લાગી ગયું. કેવું? ચંદ્રને જો નિરખે ન એક પલ ચકોરી, ત્યજી દે પ્રાણને વિયોગે જુરી જુરી. ચકોરી નામનું એક પક્ષી આવે છે, અને એને જો ચાંદ ન દેખાય તો એમ કહેવાય છે કે પક્ષી ચાંદને જોયા વગર તડફડિયા મારીને મરી જાય. આવું આપણને હેત ભગવાનમાં છે? ભગવાનનું બંધન. નથુભાઈને એવું થયું, એવું થયું કે હવે સંસાર અસાર થવા લાગ્યો, સંસારમાંથી પ્રીતિ તૂટવા લાગી અને શુદ્ધ ઉપાસના થવા લાગી. ગઈ સભામાં મેં તમને કહ્યું હતું કે ભગવાનની ઉપાસના શુદ્ધ કરવી. ગીતાજીએ કહ્યું વ્યભિચારીની ભક્તિ નહીં કરવી, પતિવ્રતાની ભક્તિ કરવી. આપણને જે પરમેશ્વર મળ્યા છે આપણા માટે એ જ પરમેશ્વર સર્વોપરિ, સર્વોપરિ અને કોઈ માને કે ના માને
કોઈ એને પ્રમાણ કરે કે ના કરે, કોઈ એ વાતને સ્વીકારે કે ન સ્વીકારે. મારો અનુભવ એ મારો અનુભવ. આ જગતમાં નહીં, આપણે ઘણી વાર જોઈતા કે બહુ બુદ્ધિશાળી માણસ હોય, બહુ રૂપિયાવાળો માણસ હોય, બહુ સમજુ હોય, પણ લગ્ન એવા હારે કરે કે આખું ગામ એને ના પાડે. બોલો ગલા ભલામણ આ ક્યાં લાવ્યું હતું? પણ ઈવડો એ શું કે, શું કે, નહીં મારે તો આ જ પરી છે. સાહેબ આ જગતમાં એવું હોય, પેલી કહેવત છે ને, દિલ લગા દિલ લગા, જરા જોર છે, દિલ લગા. આપણે જ કીધું નહીં, તમે બોલ્યા. પરી ક્યા? આ જગતમાં એક સામાન્ય માણસ જ્યાં એને પ્રીત થાય, એ પ્રીત એની સર્વોપરી હોય, તો આપણો અન્નનો દાતા, આપણો મોક્ષનો દાતા, આપણી આબરૂનો દાતા, અરે મારા મા બાપ આપણા સુખનો દાતા સર્વોપરી સ્વામી નારાયણ ભગવાન આપણને મળ્યા છે આપણા માટે, એ જ મહારાજ સર્વોપરી, સર્વોપરી અને સર્વોપરી. આપણે સવારે ઉઠીએ ને આંખ ખોલીએ, આપણે હાથ એને જોડીએ છીએ, આપણે સ્મરણ એનું કરીએ છીએ, આપણને ઠેસ આવે, છીંક આવે, બગાસું આવે, ખાંસી આવે, આપણે મંત્ર કયો બોલીએ છીએ? સ્વામિનારાયણ બોલીએ છીએ. સાંજે સુવા જઈએ અને પથારીમાં સૂતા પહેલા હે મહારાજ જય સ્વામિનારાયણ, મહારાજ લ્યો તારે પોઢી જઈએ છીએ, હે મહારાજ સ્વામિનારાયણ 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 કરતા કરતા સૂઈએ છીએ, તો આપણા માટે કોણ સર્વોપરી? કોણ? ઉપાસના તો ચોખ્ખી જ રાખજો, શુદ્ધ જ રાખજો. હા, એનો મતલબ એ પણ નથી કે આપણે કોઈ દેવની નિંદા કરીએ, ક્યારેય નહીં કરવી. આપણા ઈષ્ટદેવે ના પાડી, નિંદત નહીં કોઈ દેવ કો, બિન ખપતો નહીં. એનો મતલબ એ નથી કે બીજા કોઈને કોઈ ભજે છે તો એના માટે ભગવાન નથી, એના માટે એ સર્વોપરી છે. પણ મારા માટે કોણ? સ્વામિનારાયણ. શુદ્ધ ઉપાસના હો. હા, શુદ્ધ ઉપાસના એ મૂર્તિમાં જોડા, બીજા ભેખના મતને તોડા. આ સ્પીકર ચાલુ છે, તપાસ કરો છોકરો. બે હરિ ભજા પતિવ્રતા ભાવે, સર્વોપરી નાથ એક ગાવે. પછી તો નથુભાઈ મહારાજની મસ્તીમાં મસ્ત બન્યા. હા, અને મસ્તી લાગે ને એની વાત અલગ હોય. આ તમે જો ગાંડાને મસ્તી લાગે તો કેવી હોય? તો અમારે એક ભાઈ અહીં આવે, એક કાકા આવે છે અહીંથી, બાજુમાં જ રે, ઓળખ્યા મન દૂરથી, ઓય સ્વામી આવું કરે, બરાબર ટાઈટ. પછી એને પૈસા ખાલી થાય ને એટલે અહીંયા આવે, એને ખબર કે આ બાપુ દયાળુ છે, કશું તો હાલશે જ એમ, એટલે અહીંયા આવીને ઊભો રે બહાર અને મને જોવે ને પછી શું કરે ખબર? વાસ આવશે તમને એટલે થોડા આઘા રહેજો. બોલે કઈ નહીં, આ ઈશારા એવા કરે. આ જીતુનું એક્શન કરાવું તમે ખુશ થઈ જાઓ, પણ કરાવું નહીં. મારો વાલીડો એવો, પછી એને છે ને તલબ લાગે, આમ પેલી આદત થઈ ગઈ હોય ને બીડીની બધી, તલબ લાગે ને પછી મને કે ₹20 આલો ને હું કે, કારણ કે એને કોથળીમ પતે ને. પછી જે એને મળી જાય ને જે પછી પાવરમાં આવે એનો વિડીયો તમને બતાવું, તમે ખુશ થઈ જાઓ. હા, પછી તો એવો મારો એક દી, પછી મને મેં કીધું, મેં તો કાકા
મેં કીધું ખબર તમને અમે કેવી રીતે રહીએ, મેં તો એની અરે કલાક સમાગમ કર્યો. બોલો, મેં કીધું અમારે તો જો આવું એક જ કપડાં પહેરવાના ને અહીંયા જ રહેવાનું. મને કે એવું? મેં કીધું હા. મને કે મારું દીકરું બહુ અઘરું કે. એક ગાંડાની મસ્તી જો એને ચડી જાય તો એને ભાન ન રહે, અને છડે ચોક રોડ ઉપર પછી મોજમાં આવીને ગીતો ગાવા માંડે, નાચવા માંડે ને કૂદવા માંડે. સાહેબ, આ જગતની મસ્તી, આ જગતનો કેપ, આ જગતના વ્યસનનો કેપ ચડે ને માણસ ગાંડો થતો હોય તો જે ભગવત માર્ગે ચાલ્યા હશે, જેને ભગવાનને પ્રેમ કર્યો હશે, જેને ભગવાનને જોયા હશે, અનુભવ્યા હશે શબ્દથી, રૂપથી, સ્પર્શથી, પછી એને જે મસ્તી ચડી હશે એ કેવી હશે? કલ્પના જ કરો. એમનેમ મીરાજીએ ગાયું હતું, એમનેમ ગાયું હતું. શું ગાયું હતું તમને સંભળાવો. શું પૂછો છો મુજને કે હું શું કરું છું? મને જ્યાં ગમે ત્યાં હું હરો છું, ફરો છું. ન જાવું ન જાવું કદાપિ કુમાર ગે, એ વિચારી વિચારીને વિચારી વિચારીને પગલા ભરું છું. મને જ્યાં ગમે ત્યાં હું હરું છું, ફરું છું. એ નથી બીક કોઈની મને આ જગતમાં, એ નથી બીક કોઈની મને આ જગતમાં. બોલો, નથી બીક મને આ જગતમાં, એ નથી બીક કોઈની મને આ જગતમાં, નથી બીક કોઈની મને આ જગતમાં, હો નથી બીક, નથી બીક કોઈની મને આ જગતમાં, નથી બીક કોઈની મને આ જગતમાં. ફકત એક મારા, ફકત એક મારા, ઓ ફકત એક મારા, ફકત એક મારા. એ પ્રભુથી ડરું છું, શું પૂછો છો મુજને કે હું શું કરું છું. મીરાને કોઈની બીક લાગી હતી? એને જ્યારે ભગવાનમાં પ્રેમ થયો ને મુક્તો, ત્યારે પછી કોઈથી બીવે નહીં, અને બીવે ને એ કોઈથી ભગવાન આરે પ્રેમ કરી ન હોગે. અમે તો જોયું, અમે સાધુ થવા નીકળીએ ને એટલે ભલ ભલા વિરોધ કરવા આવે. પ્રથમ તો જેને જન્મ આપ્યો એ ના પાડે, પછી જન્મની આરે જોડાયેલા કાકા મામા ફોઈ ફુવા બધું જે કાંઈ આખું જંજાળ હોય બધા વિરોધ કરે, પછી જે સોસાયટીમાં રહેતા હોય ફ્લેટમાં રહેતા હોય એ લોકો વિરોધ કરે, પછી જેને કંઈ લેવા દેવા ના હોય એવા લોકો વિરોધ કરે. એ સમજાવવા આવ્યા, સાધુ ના થવાય, હા સાધુ ના, અલ્લા પણ કેમ ના થવાય, શું કામ ના થવાય, આ કઈ ગુનો છે? આ પછી બધા ગૌરવ લે, પછી 15-20-25 વર્ષે મળે તારે એમ કે તમે બહુ સારું કામ કર્યું, સાધુ થઈ ગયા, અમે તો ટીપાઈ ગયા. કે મારો એક જૂનો ભાઈબંધ છે ને, તે એક દિવસ મને મળી ગયો હતો, તે અહીં પછી અહીં સુધી એને ખબર પડી ને હું અહીંયા રહું એટલે અહીં સુધી આવ્યા હતા. મને કે દર્શન સ્વામી તમે બહુ સારું કર્યું સાધુ થઈ ગયા.
અરે હું તો સંસારમાં પડીને હલવાઈ ચો કે બોલો. વાત તો એ જ છે ને સાહેબ, જેને પ્રભુમાં પ્રીત થાય ને પછી એ જગતમાં કોઈના રોયકા રોકાય નહીં. સુપેડી ગામના ડાયા ભગતને ભગવાનમાં પ્રીત થઈ. ઘણા લોકોએ, અરે એના બાપાએ ખુદે વિરોધ કર્યો, માર્યો. અરે માર્યો તો ઠીક છે, કુવામાં ઊંધા માથે લટકાયો, બળદગાડા સાથે બાંધી અને બળદગાડાને ઊંચું કરે, ઘરમાં પૂરી રાખે, ખાવાનું ન આપે, અને છતાંય સુપેડીના ડાયા ભગત એકના બે ન થયા, આખીર મહારાજને અર્પણ થઈ ગયા. આ ઉદયપુરના જમકુબા ભગવાનમાં પ્રીત લાગી અને મહેલ છોડીને ભાગ્યા. મરેલા ઉંટિયાના ખોળિયામાં બે રાત ગુજારી સાહેબ. કોણ ગુજારે, કોણ ગુજારે, પણ પ્રીત લાગી હતી ભગવાનમાં. શું લાગ્યું હતું? અને જેને પ્રીત લાગી હોય ને, કોઈ દી ભગવાનની પૂજા કર્યા વગર મોઢામાં પાણી ન મૂકે. સવારે કદિવસ ભગવાનની પૂજા કર્યા વગર ઘરની બહાર ન નીકળે. જેને પ્રીત લાગી હોય એ મંદિરે ગયા વગર રહી ન શકે. જેને પ્રીત લાગી હોય એ કદિવસ ભગવાનની આજ્ઞા લોપીને લસણ ડુંગળી, બોલો બોલો, એ બોલો બોલો, તમે બંગલા બોલો, એ હૈયા કેરી હાટડી ખોલો. હા, આ તો દુલાભાઈ આ કાગનું ભજન છે ભાઈ. હા, દુલાભાઈ આ કાગ છે ને, અહીં બોમ્બે ગયા, બોમ્બે પહેલી વાર મોટા મોટા મકાન જોયા ને ત્યારે આ પદ એમણે લખ્યું હતું. હા, બોલો બોલો, તમે બંગલા બોલો, હે, તિલક ચાંદલો કર્યા વગર રહી ન શકે, પૂજા કર્યા વગર કદી પાણી ન પીવે. આમાંથી કેટલાને એવી પ્રીત લાગી છે કે પૂજા કર્યા વગર પાણી ન પીતા હોય. હાથ ઊંચો કરો બેનો ભાઈઓ, હોવ લ્યો. એ ઘણા હજી કાચા છે આમાં. હવારની પૂજા ન પતે ત્યાં સુધી પાણી ન પીવું. હરખા હાથ ઊંચો કરો તો મને ખબર પડે. આમ તો ઘણા પાસ છે. હાલો, કેટલા હવારે પૂજા કર્યા વગર પાણી પીવે છે? કરો કરો, હાથ ઊંચા કરો. આજથી નક્કી કરો કે જ્યાં સુધી મહારાજની પૂજા ન થઈ જાય ત્યાં સુધી મોઢામાં પાણીનું ટીપું મૂકવું. આમે નથી મૂકતા કોઈ, તે કાંઈ આપણે એક્સપાયર થઈ જઈએ, હે, કશું ના થાય. આપણો ધણી કોણ છે? આપણે માથે ભગવાન કોણ? પૂજા કેટલા કરે? પૂજા કેટલા કરે એ તો મને પૂછવા દો. પૂજા ઘણા કરે, પૂજા લગભગ બધા કરે. પૂજા કર્યા વગર મોઢામાં અન્નનો દાણો ન મુકાય. પ્રેમાનંદ સ્વામીએ લખ્યું છે ને પદમાં, એટલે કહું છું. હા, એ મુખડું જોયાનું હતું ને, દાડી મારે મુખડું જોયાનું હતું ને, જોયાનું હતું. સબ ગાઈએ, દાડી મારે મુખડું જોયાનું હતું ને. એક જગ્યાએ હું આવું કીર્તન ગાતો હતો ને, એક છોકરાને પપ્પા ઉભા ત્યાં, સ્વામી મારે હોય મુખડું જોયાનું નિયમ છે. એટલે મેં કીધું, બહુ સારી વાત કહેવાય, મેં તમારું મુખડું જોવાનું, મેં ભગવાન, મન કે ભગવાનનું નહીં, બબલાન બાનું. હવે બોલો, આને ક્યાં ચોંટાડ્યું બોલો? આ એ મને કે અમારું જ્યારે હક પણ નક્કી થયું ને ત્યારે તો આવી બધી ફેસિલિટી હતી નહીં કે સ્વામી, કે મોબાઈલથી વાત થાય ને બધું, વિડીયો કોલ થાય, અને તેથી તો મર્યાદાવાળો જમાનો. તે સ્વામી, મારા વાઈફ જ્યાં રહેતા હતા ને, વાહિલી બારીએ અંધારામાં જઈને ઊભો રહો અને બારીમાંથી ચાંદ આવે પછી આ વાંચું કહો, પછી કે હું ઘેરે જાઉં ત્યારે મને ટાઢક થાય કે બાકી તો જ્વાળા જ લાગ્યા કરે.
પછી મેં પૂછ્યું, મેં કીધું હવે કેમ છે? મને કે એ તો ઘેરે લાવ્યા પછી ખબર પડી આ ડબલ જ્વાળા છે. એ મુખડું જોયાનું હતું ને દાડી મારે, મુખડું જોયાનું હતું ને, મુખડું જોયાનું હતું ને. સબ ગાઈએ મહારાજ ને યાદ કરી. મુખડું જોયાનું હતું ને, આ મુખડું જોયા વિના પાણી એ ન પીતી. મુખડું જોયા વિના પાણી એ ન પીતી, આ મુખડું જોયા વિના પાણી એ ન પીતી, મુખડું જોયા વિના પાણી એ ન પીતી, આ રહેતી હજુર એમની એમ, રહેતી હજુર એમની એમ, દાડી મારે મુખડું જોયાનું હતું ને, મુખડું જોયાનું હતું ને, દાડી મારે મુખડું જોયાનું હતું ને. હવે આપણા નંદ સંતો આમ રહેતા હોય તો આપણે મહારાજ ની પૂજા કર્યા વગર કોઈ થી પાણી પીવાય? એલા બોયલા નહી, ના એને બોલવાનું જે પી લે છે. કેટલા ભક્તો આજથી સંકલ્પ કરો, પૂજા કર્યા પછી જ હવે પાણી પી. ચાલો પાકુ તરુણદાસ, પાકુ યોગેશજી, ભગવાનની આજ્ઞા તો પાળના પડેગા, ફિર દુઃખ ટળેગા. હા ફિર દુઃખ ટળેગા, નક્કી કરો. કથા વાર્તા તો ખૂબ સાંભળીએ છીએ, પણ કથા વાર્તા સાંભળીના નથું ભટ્ટ જેવું જો થઈ જાય તો કામ થઈ જાય. નથું ભટ્ટને તો સુધું ઉપાસના થઈ, ભગવાનની સર્વોપરી ઉપાસનાની મસ્તી લાગી સાહેબ, અન મસ્તી એવી લાગી. અને મસ્તી સસ્તી ના હોય, સસ્તી હોય મસ્તી ના હોય. મસ્તી છે ને સસ્તી એ મોફત ના આવે, મસ્તી ભીતરથી આવે સાહેબ. તખતદાનભાઈ મારવડિયા કહેતા ને મોજમાં રહેવું, મોજમાં રહેવું, અલખ ધણીની ખોજમાં રહેવું, આ પણ પછી મોજમાં રહેવું. યા પછી તો નથુ ભટ્ટને કેવો સત્સંગ લાગ્યો ખબર તમને? સાંભળો, ઓગણીસો છ ની આવી સાલ, ઓગણીસો અને છ ની સાલ આવી હો, સત્સંગ અર્થે ચાલી જેની ચાલ, એવા સ્વામી ગુણાતીતાનંદ, એવા સ્વામી ગુણાતીતાનંદ, બાબરિયા વાળ હરે સંતનંદ, બાબરિયા વાળ હરે સંત નંદ, બાબરિયા વાડ હરે સંત નંદ, બાબરિયા વાડ હરે સંત નંદ. ખબર પડી નથું ભટ્ટ ને એવી, ખબર પડી નથું ભટ્ટ ને એવી, પધરામણી સંતની કરી લેવી, પધરામણી સંતની કરી લેવી, પધરામણી સંતની કરી લેવી, પધરામણી સંતની કરી લેવી, એવા ભાવે દોડા સંત પાસે, એવા ભાવે તોડા સંત પાસે, સંતને ઘર લાવવાની આસે, સંતને ઘેર લાવવાની આસે. ઓગણીસો ને છ ની સાલમાં ગુણાતીતાનંદ સ્વામી બાબરિયા વાડમાં વિચરણ કરવા નીકળ્યા.
ઘણા લોકોને એવો પ્રશ્ન છે, એને આજ એક થોડું સમાધાન આપતો જાઓ. જો એમને સ્વામિનારાયણ સંપ્રદાય જેવું કરવું હોય તો, ઘણાનો એવો પ્રશ્ન છે કે 242 વર્ષમાં આ સંપ્રદાય કેમ વિશ્વની ફલક ઉપર વ્યાપી ગયો? તો એનું એક જ કારણ છે, આ સંપ્રદાયના સાધુઓ પગ વાળીને બેઠા નથી, આ સંપ્રદાયના સાધુઓ છેવાડાના માનવીના ઘર સુધી ગયા છે, આ સંપ્રદાયના સાધુઓ એક હરિભગત રહેતો હોય તો એના સુખાકારી માટે, અરે એના દુઃખના પ્રસંગે સાધુઓ ઉભા રહ્યા છે. એટલા માટે 242 વર્ષમાં જ આ સંપ્રદાય વિશ્વવ્યાપી થયો છે. આ સંપ્રદાયના સાધુઓ પગ વાળીને બેસી નથી રહ્યા. આપણા નંદ સંતો દેશ વિદેશમાં ફેર્યા છે. આપણા નંદ સંતો કઈ એવા અસુર લોકો મનુષ્યના રૂપે જીવતા કે સંતોને મારતા, ગાળો દેતા, અપમાન કરતા, છતાંય આપણા નંદ સંતો એને ખમતા અને આપણા ભગવાનના ભક્તોને ભગવાનના કથા વાર્તા કીર્તન, અરે એને સારો માણસ બનાવવા માટે હૈયાના હેતથી વાતો કરતા ને, એટલે આજ આ સંપ્રદાય ઉજળો છે. આ સંપ્રદાયમાં એવું છે કે નાનામાં નાના સાધુથી લઈ અને સદગુરુ સુધી બધા જ વિચરણ કરે. શું કરે? વિચરણ કરે. આ તો કોઈને સ્વામિનારાયણ સંપ્રદાય જેવું કરવું હોય તો, આ તો કોઈને એમ થતું હોય કે આ સંપ્રદાય કેવી રીતે આટલો પ્રસિદ્ધ થયો? છેવાડાના માનવી સુધી જવું, છેવાડાના માનવીની ચિંતા કરવી. આ સંપ્રદાય ચારેય વર્ણના લોકોને પોતાના આશ્રિત બનાવ્યા છે. આ સંપ્રદાય ક્યારેય કોઈને ધુતકાર્યા નથી, આ સંપ્રદાય ક્યારેય કોઈને તિરસ્કાર્યા નથી, આ સંપ્રદાય ક્યારેય કોઈને હડધૂત કર્યા નથી. આ સંપ્રદાયની ભુજાઓએ ચારેય વર્ણના લોકોને પોતામાં સમાવી લીધા, એટલે આજ આ સ્વામિનારાયણ સંપ્રદાય વિશ્વવ્યાપી સંપ્રદાય છે. મારા ગુણાતીતાનંદ સ્વામી પોતાના શિષ્ય મંડળને લઈને ફરતા ફરતા બાબરિયાવાડ, હવે બાબરિયાવાડ છે ને આ પ્રાંતનું નામ છે, આ નાગેર જુનાગઢ પ્રદેશના આ આજુબાજુના પ્રદેશોને આપણે છે ને આપણે જે રહીએ છીએ ને આને કાનમ કહેવાય. શું કહેવાય? કાનમ કહેવાય. પછી તમે પાદરા બાજુ જાઓ ને તો વાકળ કહેવાય. પછી તમે આ સુરેન્દ્રનગર બાજુ જાઓ તો એને ઝાલાવાડ કહેવાય. પછી તમે રાજકોટ બાજુ જાઓ તો એને કાઠિયાવાડ કહેવાય. આ આપણું જે લોયા આદિ પ્રદેશ છે ને એ બધો કાઠિયાવાડ પ્રદેશ કહેવાય. ત્યારે આવી રીતે પ્રદેશો ઓળખાતા. ત્યારે આજ જેવું નેવિગેશન ને બધું હતું નહીં, એટલે પહેરવેશ, ભાષા અને રહેણીકેણી ઉપરથી પ્રદેશો ઓળખાતા. આપણે ત્યાં જો પાઘડીઓ બંધાતી. તમે મ્યુઝિયમમાં કોઈ જગ્યાએ પાઘડીનું મ્યુઝિયમ જોયું છે? નહીં? તો તમને એડ્રેસ આપો. આ વિશાલા હોટલ છે ને અમદાવાદમાં, ત્યાં પાઘડીઓ છે. એ બધી ભાત ભાતના પ્રદેશની પાઘડીઓ બંધાતી. હા, એ પાઘડી ઉપરથી ઓળખાતા કે આ પ્રદેશના વ્યક્તિ છે. હવે આજે તો ભાઈ છે કે ભાઈ એ જ નથી ઓળખાતું. આ તેદી તો પાઘડી ઉપરથી માણસને આજે તો ખબર જ ના પડે. આપણે ચાલ્યા જઈએ જ આગળ કોણ જાય છે એ જ ના ખબર પડે, બેન જઈ છે કે ભાઈ જઈ છે. હા, અમુક તો ભાઈ જ બેન જેવા હોય. હા, એવું હાલતા હોય આપણને બીક લાગે કે
પછી આપણે કહીએ, આપણે જરાક આપણે પેલા ભગતને કહીએ, ભગત જરા પેલા બેનને કોણ સાઈડ પર, સ્વામી ચિંતા ના કરો, ભય જ છે, ચાલ જ એવી હોય કે આપણને એમ હાલે બધું. આ જગતમાં હવે પહેરવેશ જેવું રહેવા જ નથી દીધું કોઈએ. હં, આ એકબીજાના એકબીજાએ બધા પહેરી લીધા. અને હવે તો બધું એવું જ છે, જો તમે બહેનોના પહેરવા માંડો ને કપડાં એટલે તમે ફેમસ થઈ જાઓ. હા, ઇન્સ્ટામાં જો એક બે ફોટા મોકલી દો ને તમે પંજાબી ડ્રેસ પહેરીને, એટલે ફેમસ. આ જગતમાં તો ગાંડા કાઢે એની વેલ્યુ છે. હા, કે વેલ્યુ છે એવું. આ જગતમાં એવું છે, હવે ગાંડા કાઢે ની ફેમસ. પેલા પ્રદેશથી ઓળખાતા માણસો, બાબરિયાવાડ બહુ સારો પ્રદેશ, નિષ્ઠાવાન પ્રદેશ, ગુણાતીતાનંદ સ્વામીનો ફેવરેટ પ્રદેશ. સ્વામી આ પ્રાંતમાં હજારો જીવાત્માને કંઠી ફેરાવી ભગવાન સ્વામિનારાયણના આશ્રિત કર્યા. આવ ગુણાતીતાનંદ સ્વામી જેવા સાધુ ફરતા હોય શું જોવાનું બાપા હો. અને આ વાતની ખબર નથુભાઈ ભટ્ટને પડી કે આપણા પ્રદેશમાં ગુણાતીતાનંદ સ્વામી આવ્યા, મારા ગુરુ આવ્યા છે. આ હા હા, જો હરેક સાધુને જોઈને આનંદ થાય, પણ આપણને જેણે કંઠી પહેરાવી હોય, આપણને જેણે વર્તમાન ધરાવ્યા હોય, આપણને જેણે સ્વામિનારાયણ ભગવાન ઓળખાવ્યા હોય, એવા આપણા ગુરુને જોઈને તો બમણો આનંદ થાય. થાય કે ના થાય? આજ જેવું નહીં, આજ તો મારું વાલીડું વોટ્સઅપ ખોલો ને દરરોજ બધું દર્શન થાય ને બધું. પહેલાના જમાનામાં તો સાધુ મળવા મુશ્કેલ હતા. અરે ગામમાં ખબર પડે ને કે સાધુ આવ્યા છે તો આનંદ આનંદ થઈ જાય. એ તો મેં બી અનુભવ્યું છે. ખબર પડે કે મંદિરમાં સાધુની ગાડી આવી જ એટલે આમ જો મોજે દરિયા વછૂટવા માંડે, હો અંતરમાં આમ ફોરા છૂટવા માંડે કે આપણા ગામમાં સંતો આવ્યા, આપણા ગામમાં સંતો આવ્યા. અને હું તો તમને બધાને કહું છું, સાધુ પ્રત્યે આવો આદર રાખજો સાહેબ, આવો ભાવ રાખજો. આપણે ઘેર આપણા ગુરુ આવ્યા હોય, આપણા સંતો આવ્યા હોય, આપણા મહારાજને લઈને આવ્યા હોય, અને આનંદ ન થાય તો શું થાય? કેટલા મુક્તો રાહ જોવે છે ઠાકોરજી મહારાજને લઈને ગુરુજી હવે ઘેર આવે. આ બધા બધા રાહ જોવે છે. આવશે આવશે. હા, વાટડી જો વાટડી. હે, હું તો નેહડે ઊભી જોઉં તારી વાટડી. હવે તો થોડુંક તો વાટ જોવી પડે. ગુણાતીતાનંદ સ્વામી પોતાના ગુરુને આવતા જોયા, નથુભટ્ટ દોડીને સંતો પાસે ગયા. હો, ગુણાતીતાનંદ સ્વામીને હાથ જોડીને કીધું કે સ્વામી મારે ઘેર પધારો ને. વિનંતી કરતા સ્વામીએ રોયકા, આગ્રહ કરતા સ્વામીએ ટોયકા. નથુભાઈ ગુણાતીતાનંદ સ્વામીને આગ્રહ કરવા લાગ્યા, સ્વામી મારે ઘેર આવવું જ પડે, તમારે ચાલે નહીં, જવા ન દઉં તમને મારે ઘેર આવ્યા વગર. દાડમાં આર્યું સ્વામી નજીક, અને સૌરાષ્ટ્ર વાળાને તો આર્યું નજીક, 10 કિલોમીટર તો આર્યું. એવું કે આમે વિચરણ કરવા આમ નીકળ્યા હોય ને, હવે રવા દે ભાઈ, તું એને હળી કર્યું માં બધું, તું કથા સાંભળ હવે નિરાયતે, બહુ સારું કામ કર્યું તે. હા, પ્રોપર કામ કર્યું તે. આજે કેટલા જીવોને લાભ દીધો તે આજ, ખબર? હવે તું કથા સાંભળ નિરાયતે, તને પછી દંડ દઉં. ગુણાતીતાનંદ સ્વામી ને કીધું, સ્વામી આર્યું દાડમાં, હાલો ને. કે સ્વામી કે નહીં, હો આગ્રહ ના કરીશ કે નથી આવવું તારે ઘેર મારે. ગુણાતીતાનંદ સ્વામી ના પાડી દીધી. સ્વામી કે નહીં આવવું તારે ઘેર. નતું ભાઈ હાથ જોડ્યા, હવે આપણને ના પાડી દીધી હોય શું કહીએ? જિજ્ઞેશ ભગત શું કહીએ? મુંજાઈ જઈએ ને આપણે, વકીલ સાહેબ મુંજાઈ જઈએ ને, આપણને મોઢે ના પાડે કોઈ, નહીં આવું જાય તારે ઘેર. હાલી મળ્યો છે બહુ, તે મુંજાઈ જઈએ. નથુભટ્ટ મુંજાયા નહીં, હાથ જોડ્યા, સ્વામી મારો કાંઈ વાંક? આહા, જો શીખવાડે છે નથુભાઈ આપણને. ક્યારેય સંતોને રસોઈ, આપણે માનો આપણે કીધું કે સંતો મારે ઘેર રસોઈ કરવા આવજો, અને સંતો એમ કહે કે ભાઈ હમણાં નહીં હો, તમારા ઘેર નહીં આવું, તો એમ પૂછવું કે સ્વામી મારો કાંઈ વાંક, કાંઈ ગુનો, કાંઈ ભૂલ થઈ ગઈ બાપા? આ તો આપણે શું કહીએ લાલા ભગત, શું કહીએ?
બોલો બોલો બંગલા બોલો. આ બંગલા વાળું યાદ રહી ગયું. ઉમેશભાઈ શું કહીએ? હું વડોદરામાં એક જ છે, બીજા બોલાવશું. ઉમંગ ભગત શું કહીએ? મુંજાઈ જઈએ. પણ એમ કેવું, મારો કઈ વાંક, મારી કઈ ભૂલ થઈ ગઈ બાપા? નતું ભટ્ટે ત્યારે વિનમ્ર ભાવે આવું કહ્યું એટલે ગુણાતીતાનંદ સ્વામીએ ફોડ બહાર પાડ્યો, તારી ઘેર હુકામ નહીં આવું. સ્વામી કે ભોજન જમાડે તું ભારે ભારે એટલે નહીં આવું તારે ઘેર મારે. સ્વામી કે તું ઘેરે લઈ જઈને પછી ભારે ભારે ભોજન જમાડે, એક દી લાડવા ને એક દી માલપુડા ને દૂધપાક ને. સ્વામી કે એટલે મારે તારી ઘેર નહીં આવવું. અમે રહ્યા સંત ત્યાગી, નિત્ય જમતા મન જાય ભાગી. સ્વામી કે અમે રહ્યા સાધુ, તું દરરોજ હારી હારી રસોઈ જમાડે તો અમારે તો બે ત્રણ જણા ભાગી જાય. અમારો તો ત્યાગનો માર્ગ, દરરોજ લાડવા ખાય, દરરોજ હારું હારું બનાવીને ખાય તો પછી એનો ત્યાગ ગંધાય, એને ભાગવું જ પડે. કારણ કે રસ છે, રસમાં તમામ દોષ રહ્યા છે. અમારું ધર્મામૃત તો એવું જ કહે છે કે રસમાં જ તમામ પ્રકારના દોષ રહ્યા છે. ગુણાતીતાનંદ સ્વામી કે એટલે નહીં આવું. તે નથુ ભાઈ થયો હાશ, બીજો તો કાંઈ વધારે ગુનો? અરે સ્વામી, તમે જેમ રાજી થાવ ને એમ રસોઈ બનાવજો, બસ મારો કોઈ આગ્રહ નહીં. બસ તમે જેમ મા બાપ રાજી થાવ ને એમ રસોઈ કરજો, પણ મારે ઘેર પધારો ને વાલા. આ હરિભક્તો એ શીખવા જેવું છે નારાયણભાઈ. ઓ હોની મહાજન, આ શીખવા જેવું છે. સંતોષ ભગત કથા સાંભળો છો? અહીંયા જ બેઠા છો ને ગણપતિમાં નહીને? હા, નહીં તો ઘણા ડીજે પૂગી ગયા હોય. મારું દીકરું વાગે છે ને કઈ કે. કાલે અમારે રોયલ રાઠવાના ગણપતિ નીકળ્યા હતા રમણ કાકા. કાંઈ ખબર જ ન પડે હું વાગે છું, હું સાંભળતો હતો. પણ એટલા બધા વરસતા વરસાદમાં બધા છોકરાઓ રાયડું નાખતા, મને એમ થયું આને હું આમાં મોજ આવે, પણ એને એમાં મોજ આવતી હતી. હા, પછી મેં જીતુને ફોન કર્યો, મેં જીતુ બોલાવે. તો કથા સાંભળો છો કે ડીજેમાં છો? કનુ ભગત, તમારે કોઈ ખાસ સાંભળને કી કથા આવી? એ બધા સાવધાનીથી સાંભળો. હા સ્વામી, તમારે જે બનાવવું હોય એ બાપા બનાવજો, મારો કોઈ આગ્રહ નહીં. જેમ રાજી થાવ તેમ કરવું, મારે તો સંતનું ઉદર ભરવું. તમારે રોટલા બનાવવા હોય તો રોટલા, ખીચડી બનાવવો હોય ખીચડી, પણ મારે ઘેર આવો મા બાપ, મારે ઘેર જમો, એ મારે ઘેર રાત રહો, મારું ઘર અક્ષરધામ થાય. એ વેવાય આવ્યા, વેવાણ આવી, કાકા આવ્યા, મામા આવે, વર થાય, કેટલી પ્રકારના સંબંધીઓ રાત રહી જાય, પણ મા બાપ અમારા ખોઈડે ભગવાનને સાધુ કેદી આવે, કેદી આવે. બાપા આવો ને પધારો ને, આવી વાટડી કેટલા જોવો છો? હવે જ બધા હાથ ઊંચો કરો જ ને. હે, એ તો અમે તમારી ઘેર આવીને એવું કહીએ, ચલો અમારે અહીં બે રાત રોકાવું છે, બારા નીકળો, તાર ખબર પડે. માનો તમારી ઘેર ગાડી ઊભી રાખીને અમે એવું કહી દઈએ કે અમારે અહીં અઠવાડિયું રોકાવું, ઘર કરો ખાલી, કેટલા તૈયાર? મારી યારે હાથ ઊંચા કરતા પહેલા વિચારજો, ગમે ત્યારે ગાડી ઊભી રાખી દઈશ. પાકું વોલ્યુમ વધારે, છોકરા આ ડીજે આવ્યું. એ તો અમે આવીએ જ ખબર પડે. હા સ્વામી, તમે જે જમો આવો મારા બાપ. સ્વામી આવી વિનમ્ર દિન વચને સ્વામી રાજી થઈ ગયા. સ્વામી કે જા કર તૈયારી, આવું છું. દિન વચને સ્વામી થયા રાજી, દિન વચને સ્વામી થયા રાજી, ઓ દિન વચને સ્વામી થયા રાજી, દિન વચને સ્વામી થયા
રાજી માટે કરવું હંમેશા હાજી હાજી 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 દિન વચને સ્વામી થયા રાજી દિન વચને સ્વામી થયા રાજી દિન વચન બોલવા કેવા વચન દિન ગરજુ થઈને પ્રાર્થના કરવી મા બાપ આવો મેં જોયું ગુજરાતી ભક્તોને ભાવના બહુ હોય પણ બોલતા આવડે એટલે બસ મૂંઝાઈને ઊભા રહી જાય બોલવું દિનતા દાખવીએ એટલે રાજી થાય ભગવાનને મોટા પુરુષો બહુ દયાળુ હોય છે એ આપણી ક્યારેક કંઈક ટાણે પરીક્ષા લેતા હોય તો આપણે એમાં પાસ થઈ જવું પરીક્ષા જ કઠણ સમય હોય છે બાકી આખું વર તો લીલા લહેર હોય છે છોકરાને પણ પરીક્ષાને ટાણે છોકરા મૂંઝાય નથું ભટ્ટ જ્યારે દિન થઈ અને કહ્યું સ્વામી તમારી મરજી હોય એમ કરજો સ્વામી બહુ રાજી થયા દિનતાથી બગડી વાત બને સદા આનંદ રહે આપણે મને દિનતાથી બગડેલી વાત પણ બની જાય અને આનંદ રહે અને જો તમે ઘરમાં બી દિનતા રાખવી એકબીજાએ પતિ પત્નીએ દિનતા રાખવી છોકરાઓએ ક્યારેક દિનતા રાખવી તો બગડેલી વાત પણ જાજા ભાગે ઘરના ઝઘડા ઈગોથી થાય જાજા ભાગે ઘરના ઝઘડા ઈગોથી થાય કા પતિ ઈગોમાં આવી જાય કા પત્ની ઈગોમાં આવી જાય કા મા બાપ ઈગોમાં આવી જાય કા છોકરા ઈગોમાં આવી જાય થોડું વળી કમાતા થઈ ગયા હોય એકાદ બે પગાર લાવતા થઈ ગયા હોય એટલે ઈગો આવી જાય અને માણસને જાજા ભાગે દુખી કોણ કરે બોલ્યા નહીં ઈગો દુખી કરે અને ઈનો સુખી કરે સમજ્યા તમે તમે સમજ્યા ઈગો શું કરે અને ઈનો હા આ ઈનો એટલે ગેસ રિલીઝ કરે ને આ તમે જો તમને પેટમાં બહુ ભારે ભારે થઈ ગયું હોય ને એકાદ પડી કે ઈનો ની પી લો એટલે અપ કરીને બારું એ ઈગો રૂપી જે અંદર ગેસ થયો છે ને એને દિનતા રૂપી ઈનો પીવાથી બધું અપ કરો ને બે વાર એટલે બારું પછી હળવું અનુભવાય જેને હળવા રહેવું હોય પરિવારમાં પણ આનંદથી રહેવું હોય હસતા રહેવું હોય મા બાપે બી હસતા રહેવું આખો દી છોકરાને વઢવઢ જ નહીં કરવું એને નબળી એની નબળાઈ જ નહીં ગણાવવી ક્યારેક ક્યારેક મા બાપે છોકરાને વાહે હાથ મૂકીને એમ બી કહેવું જોઈએ બેટા સાબાસ તું બધું કરી શકે છે કર હું તારી હારે છું હા નહીતર ઘણી વાર હું હોય ઘરમાં મા બાપ છોકરાને નરું નેગેટિવ જ કે કરતા હોય ધબધબાવ્યા જ કરતા હોય નહીં એને કંઈક સારું કર્યું છે તો ક્યારેક એને વાંસો થપથબાવો કંઈ વાંધો નહીં બેટા ચિંતા ના કર હું તારી જોડે છું મૂંઝાઈશ નહીં નબળો સમય આવ્યો છે હમણાં નીકળી જાય ભેજામાં ઉતરું ઉપરથી ગયું નબળો સમય આવ્યો છે હમણાં નીકળી જશે હા એનો મતલબ એવો નથી કે છોકરો ખોટું કરતો હોય ને આપણે એનો વાંસો થપથબાવવાનો ક્યારેક કાન બી મરડવો પડે ને ક્યારેક વાંસો થપથબાવવો પડે આપણી દીકરી હોય ને સારું કામ કરતી હોય દીકરો હોય ને સારું કામ કરતા હોય આપણે એને અભિનંદન આપવા જોઈએ કઈ વાંધો નહીં અમારે જો આજે સંતો ઢોકળા હારા બનાવ્યા હતા મેં કીધું હા તમે હારા બનાવ્યા અને કોક દી શીરો બનાવે તમે જોવો તો ખુશ થઈ જાઓ કેવું ભગત ખોટી વાત સંતો હારું બનાવે તેને કેવું જોઈએ ના તમે આજે બહુ સરસ બનાવ્યું તો નાના છે શીખે છે બગાડે તો કેવું પડે પણ ક્યારેક સારું બનાવ્યું હોય તો એવું કેવું જોઈએ ને કે આજે સારું બનાવ્યું બહુ સરસ વાહ ધન્યવાદ તમને બે દિવસ પહેલા આ લોકોએ ફ્રૂટ સલાડ બનાવ્યું હતું
હવે રાત્રે હું જમવા લેટ જાઉં ના જાઉં એવું બને તો સંતોએ બહુ સરસ આઈડિયા કર્યો, થોડું ફ્રૂટ સલાડ લઈને ફ્રીજમાં મૂકી રાખ્યું અને હું દરરોજ રાત્રે સૂતા પહેલાં અવશ્ય પાણી પીવું. એટલે ત્યાં આ લોકો એ કાગળમાં ચોંટાડીને મૂક્યું, ફ્રીજમાં તમારા માટે ફ્રૂટ સલાડ મૂકેલું છે, તમને સાનુકૂળ હોય તો તમારા ઠાકોરજીને ધરાવજો. તે હું લગભગ 11:30 સુવા ગયો તો પાણી પીવા ગયો, મેં વાંચ્યું તે મેં ફ્રૂટ સલાડ તો લીધું રાત્રે. પછી હુઈ ગયો ને પાછો વિચાર આવ્યો, પેન ગોઈતી આ બધાના ખાનામાં ક્યાંય પેન ના મળી, ઓફિસ ખોલીને હું મારી પેન લાવ્યો અને મેં લખ્યું કે તમારો ખૂબ ખૂબ આભાર, તમારું ફ્રૂટ સલાડ મને સાનુકૂળ આવ્યું. લખ્યું તું ભાઈ એવું? કોઈક તમારા માટે કંઈક કરે છે તો તમે એને એપ્રિશિએટ કરો. એટલો એમને જે વિચાર આવ્યો તો એ વિચારને જો મેં આટલું લખીને એમને મૂકી, હવે સવારે જેને બી કોણે વાંચ્યું પછી મેં કંઈ પૂછ્યું નહીં, પણ જેણે બી વાંચ્યું હશે એને વિચાર તો આવ્યો હશે ને કે આપણું લખેલું સાર્થક થયું. ઘરમાં આનંદથી રહેવા માટે ક્યારેક ક્યારેક બાળકોને વડીલોએ એમ પણ કહેવું જોઈએ કે બેટા અહીંયા કેમ આજે તું મૂંઝાઈને બેઠો છે, કે આજ મને દિલની વાત કે ચાલ, શું તને પ્રોબ્લેમ છે, ભણવામાં પ્રોબ્લેમ છે, નોકરી ધંધામાં પ્રોબ્લેમ છે, તો અંતરમાં એકબીજાને આનંદ રહે. ખાલી આપણે તબડાઈ તબડાઈ કર્યા કરીએ તો એ બરાબર. અને હસતું રહેવાનું, થોડું કેવું રહેવાનું, અમે 3 જણા હોય તો હું તો મજાક કરી લઉં, સવારે જ મેં તો મજાક કરી લીધી હતી. પૂછો ને ભગતને, ભગત કે અમે સેન્ડવીચ ઢોકળા બનાવ્યા, મેં સેન્ડવીચ તો બાથરૂમમાં જશું તાર ખબર પડે કોની કેટલી સેન્ડવીચ થઈ. મેં કીધું આપણે હસી લેવાનું સાહેબ, થોડો આનંદ કરી લેવાનો. અને તમે હસમુખ રહો ને, હસમુખ નામથી હસમુખ ના થવાય, એટલે કોઈ હસમુખ ભગતને ફોન ના કરતા, હસમુખ હસતા રહેવાથી. તમે તમને ખબર છે ને, પેલા શેઠ હતા, શેઠ પછી દરરોજ ફેક્ટરી આવે ને તે દરરોજ હસે, પેલા વોચમેન હોય ને એને હસીને હેલો બોલે અને પાછા શેઠ નીકળે ને એટલે હસીને ગુડ બાય બોલે. અને વોચમેનને શેઠને બહુ સરસ આ ટ્યુનિંગ થઈ ગયેલું, બીજી કોઈ વાત નહીં. હવે એક દિવસ થયું એવું કે શેઠ આજે થોડા લેટ નીકળ્યા અને શેઠને ફેક્ટરી હતી ફ્રીઝરની, મોટા ડીપ ફ્રીઝર આવે ને રૂમવાળા, એને શું કહેવાય, કોલ્ડ સ્ટોરેજની. હવે શેઠને કામકાજે મોડું થઈ ગયું, શેઠ કોલ્ડ સ્ટોરેજમાં રાઉન્ડમાં નીકળ્યા, એમાં એક કોલ્ડ સ્ટોરેજ ખોલી અને શેઠ અંદર બધું જોવા ગયા અને અચાનક દરવાજો ને શું થયું, લોક થઈ ગયું. હવે કોલ્ડ સ્ટોરેજ લોક થઈ ગયું, શેઠ અંદરથી મથે, પણ આ બાજુ ફેક્ટરીને બંધ થવાનો ટાઈમ થઈ ગયેલો એટલે બધા જ વર્કરો ઘેર જતા રહેલા, બહુ દરવાજો ખખડાયો કોઈ ખોલે નહીં, કોલ્ડ સ્ટોરેજ હાઈ, શેઠને લાગી ઠંડી, બરાબર શેઠ ધ્રુજવા માંડ્યા. શેઠને થયું આજ મૃત્યુ પાકું, કોઈ આજ બચાવવા વાળો છે નહીં, કે હે અરી હવે તારા આધારે બેઠો જ, કે ઠઠરાતા ધ્રુજતા શેઠ કોલ્ડ સ્ટોરેજમાં બેઠેલા. આ બાજુ પેલા વોચમેનને છૂટવાનો ટાઈમ થઈ ગયેલો, પણ વોચમેનને વિચાર આવ્યો કે શેઠ દરરોજ નીકળી જાય મને ગુડ બાય કે, આજ શેઠ નીકળ્યા નહીં કે, આવડો આ વોચમેન શેઠને ફેક્ટરીમાં ગોતવા નીકળો. ઓફિસમાં જોયું ન મળે, વોચમેનને થયું નક્કી શેઠને માથે કંઈક આપદા આવી, એક પછી એક કોલ્ડ સ્ટોરેજ ખોલીને જોવે, ત્યાં તો એક કોલ્ડ સ્ટોરેજમાં શેઠ પડેલા. વોચમેને તરત બહાર કાઢ્યા, એ શરીર ઘસ્યું ગરમી આવીને શેઠ જાગ્યા. શેઠને થયું ભલા તું ક્યાં અહીંયા, તને કેમ ખબર પડી હું કોલ્ડ સ્ટોરેજમાં છું? અને ત્યારે વોચમેને કહ્યું કે સાહેબ
દરરોજ સ્માઇલ સાથેનો તમારો ગુડબાય વાળો ચહેરો આજ મેં જોયો નહીં ને, એટલે સ્માઇલ ગોતવા નીકળો ત્યારે મને ખબર પડી કે મારા શેઠ અહીં પડ્યા છે. મિત્રો, કદી કદી સ્માઇલ રાખો ચહેરા ઉપર, ખાલી ફોટા પડાવે ત્યારે જ નહીં, ઘરમાં પણ હસતા રહો. નથુ ભટ્ટની દીનતાથી ગુણાતીતાનંદ સ્વામી રાજી થઈ ગયા. સ્વામી કે કર તૈયારી, નથુભાઈ ઘેર આવ્યા, સંતોને રહેવા માટે સુંદર મજાનું ઘર સાફ કર્યું. એ નવા નકોર ગોદડા ગાડલા હતા એ કાઢ્યા, મુઈકા પાથરણા પાથરા, આસોપાલવના તોરણો બાંધ્યા. એ દાડમામાં હારા હારા માણસોને નથુભાઈએ આમંત્રણ દીધું. એ ભાઈ, મારે ઘેર મારા ગુરુ આવે છે, આવજો બાપા. એ અવિનાશભાઈ, એ સુનિલભાઈ, એ કનુભાઈ, એ ધર્મેશભાઈ, બધા આવજો, મારે ઘેર કોણ આવે છે? મારા ગુરુ આવે છે. આવું કર્યું જ કોઈ દી? આપણા ઘેર સંતો આવવાના આજુબાજુ વાળાને કીધું કોઈ દી કે નહીં? કેટલા જણાએ કીધું તું? સંબંધ હોય એ કે ઘણા તો સાહેબ આજુબાજુ બોલવાનો સંબંધ જ ન હોય, શું કે? એ આડોશી પાડોશી સંબંધ હારા રાખવા, અમુક માથા ભારે હોય છેટા સંબંધ રાખવા, પણ સંબંધ હારા બોલાવવા. આનંદ આનંદ થઈ ગયો. એમાં ગુણાતીતાનંદ સ્વામી આવ્યા અને આજ માર ઘેર થાય લીલાલ હેર, આજ માર ઘેર થાય લીલાલ હેર, આજ માર ઘેર થાય લીલાલ હેર, આજ માર ઘેર થાય લીલાલ હેર. એ શ્રીજી પધાર મારે આંગણે જીહો, શ્રીજી પધાર મારે આંગણે જીહો, વાલો પધાર મારે આંગણે જીહો, વાલો પધાર મારે આંગણે જીહો. અને નથુભાઈએ સંતોને રોઈકા, સંતો શું બનાવશો? સંતોએ, નાના સંતોએ કીધું, જો ગુરુએ આજ્ઞા કરી છે દાળ અને રોટલા સિવાય કાંઈ બનાવવાનું. નથુ ભગત કે કાંઈ વાંધો ન સ્વામી, આપણે જો બાજરાનો લોટ હમણાં દળીને લઈ આવું, અડદની દાળ ને, હા અડદની દાળ, બાજરાના રોટલા, પાકું પાકું. નથુ ભગત બહુ હોશિયાર, સંતોને જમાડવા હતા, એને આઈડિયા કર્યો, સંતો ગુરુએ રોટલા ને દાળનું જ કીધું છે ને, તો કે હા કાંઈ વાંધો, હવે તમારે શું કરવાનું, આ રોટલો ફૂલે ને એની એક કોરને થોડી તોડવાની અને રોટલાની અંદર 8-10 ચમચી ઘી નાખી દેવાનું. જોયો આઈડિયા? ગુરુએ એમ તો નથી કીધું રોટલા ચોપડવા નહીં, તો કે ના એવું જ નથી કીધું, રોટલામાં ઘી નાખો ને બરાબર ઘી વાળા રોટલા સંતોને જમાડો. અન નથુ ભગતે ઘી વાળા રોટલા કરાવ્યા, અન ગુણાતીતાનંદ સ્વામી અન ઠાકોરજીને થાળ કરીને જમવા બેઠા. સંતોના પત્તરમાં રોટલા આવ્યા એટલે સ્વામીએ રોટલો તોડ્યો તાતો ઘીની ધાર થઈ. ગુણાતીતાનંદ સ્વામી નથુની સામે જોઈને કહે, સ્વામી હસીને બોલ્યા એમ, નથુ તું રમી ગયો ગેમ. સ્વામી હસવા લાગ્યા, પેલી ધાર થઈ ને ઘીની. સ્વામી નથુની સામે જોઈને કે, નથુ રમી ગયો ગેમો, હા તે રોટલામાં લાડુ જેટલું ઘી, આ ભાવ હોય ને સાહેબ, એ બધું કરે, ભાવ હોવો જોઈએ. આવા રોટલા એ લાડુ શું ખોટા? સ્વામી કે આવા રોટલા કરતા લાડુ શું ખોટા? હૈસા સ્વામી દિલના મોટા. અન સ્વામી હસી પડ્યા. નાના સંતોએ ધીમે રહીને કહ્યું, સ્વામી હવે આપણા ભગત છે ને, કાંઈ વાંધો ને. સ્વામી કે કાંઈ વાંધો ને, કાંઈ વાંધો ને, ભલે ભલે કે એ એમ કરી. અને સંતોને ઘેર રાખ્યા અને ખૂબ સંતોને જમાડ્યા અને ખૂબ પછી તો સ્વામીએ કથા વાર્તા કરી. પછી સ્વામી એ ભેટીને રાજીપો દઈ અને સ્વામી નીકળ્યા. સ્વામી નીકળતા હતા નથુભાઈની આંખમાં આંસુ આવ્યા, સ્વામી પાછા કદી આવશો? ગુણાતીતાનંદ સ્વામી કે, નથુ પાછા બાબરિયા વાડમાં વિચરણ કરવા આવશું ને, તારે જરૂર તારે ઘેર આવશું. સ્વામી મા બાપ પધારજો. અને સ્વામી તમે નો આવો ને, કોઈક સંતો આવતા હોય ને તો એને કહી રાખજો કે આ બાબરિયા વાડમાં
દાડમાં ગામમાં તમારો એક નાનો સેવક રહે છે. સ્વામી કે પાકું પાકું એમ કરી અને નથુ ભગતે સંતોને વિદાય કર્યા. અને પછી જે પ્રસંગ બને છે એ ખાસ સંસારમાં સમજણ અને સમર્પણ કેવું હોય એની વાતનો બને છે. બહુ મજાનો છે. આવતી સભા તમારા ઘર પરિવારને કામ લાગે એવી સભા. પતિ પત્નીએ અવશ્ય આવવું. બે માણા છોકરાને લઈને આવજો. હા, છોકરા નોકરી ધંધાવાળા હોય ને તો આવતી રવિવારની સભામાં થોડી એની રજા પડાવીને લઈને આવજો. હું તો મા બાપ તમને પ્રાર્થના કરું છું, છોકરા છોકરીઓ નોકરી કરતા હોય અને રવિવારે જો સભામાં ન આવતા હોય લઈને આવો. કદાચ એક દી નોકરીએ નહીં જાય તો કાંઈ લૂંટા હે નહીં, પણ એકાદી સભા જો ચૂકાઈ જાહે ને એના કામની વાત વહી જાહે અને કાંઈક અવળું વર્તાઈ જાહે તો આપણા સત્સંગને ને આપણા પરિવારને કાળું ટીલું લાગે ભાઈ, કાળું ટીલું લાગે. માટે તમારા દીકરા દીકરીઓ નોકરી ધંધા કરતા હોય તો એને બેસાડીને સમજાવો, બેટા એક વાર રવિવારે આય, રવિવાર પૂરતો સમય કાઢ, 1.5 કલાકનો સમય કાઢવાનો, ચાલ ચાલ. હા, અને સભાની મર્યાદા પ્રમાણે ડ્રેસ પહેરીને આવવું. હા, કેટલા ડ્રેસ વગર આવ્યા છો આજે? કરો કરો હાથ ઊંચા. હા, તમારે અલગથી મેસેજ આવ્યા હતા, અમારે સંપર્ક કાર્યકર ડ્રેસ વગર છે. ઊભા થાવ તો ઊભા થાવ તો ભાઈ, આમ જો અમારે સંપર્ક કાર્યકર છો, બે ડ્રેસ વગરના. પછી મળો, પછી મળો મને. ભૂલ કરી કહેવાય ને તમે, હા એટલે ડ્રેસ. આ ચોમા હું છે તમને માફ કર્યા એક દી, બરાબર ને સાહેબ, એક દી માફ હવે. પણ કોઈ ડ્રેસ, બહેનો ભાઈઓ બધા આગ્રહ રાખો, ડ્રેસ પહેરીને આવું. સભાની શોભા છે, મર્યાદા છે, સમયે આવવું, સમયે જવું. માટે બધાય આવતી સભામાં અવશ્ય આવજો અને અવશ્ય કથા સાંભળજો. સમજણ અને સમર્પણ સંસારમાં રહીને કેમ શીખાય એની વાત મારે આ નથુ ભગતના ચરિત્રના માધ્યમે તમને કહેવી છે. આજની કથામાંથી દીનતા શીખવી. શું? હા, સંતો આપણને ના પાડે તો શું કહેવું? મારો કાંઈ વાંક, મેં કાંઈ ભૂલ કરી, મેં કાંઈ ભગવાનની તમારી મરજી લોપી નાખી બાપા, તો એનો દંડ આપો, પણ મને તરછોડી દેશો નહીં. આટલું આજની કથામાંથી શીખવું. ને બીજું, પૂજા કર્યા વગર બોલ્યા નહીં, વાણી પીવું નહીં. આટલું કરશો તો સુખ્યા રહેશો. ભલા મૂકતો આવનારા દિવસોમાં 19/9/2023 કાલને એને પરમ દિવસે ગણેશ ચતુર્થી છે. મંદિરમાં 3 દિવસ માટે, 3 દિવસ પધરાવે આ વખત આપણે, 3 દિવસ માટે ગણપતિ દાદાની સ્થાપના કરવાની છે. જે સાંજે 6 કલાકે ગણપતિ દાદાનું પૂજન થશે. જે ભક્તોને લાભ લેવો હોય ગણેશ ચતુર્થીએ એ અવશ્ય દાદાના સ્થાપનના દર્શન કરવા પધારજો. ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા છે, મારા આશ્રિતે ગણેશ ચતુર્થીને દિવસે ગણપતિજીની પૂજા કરવી. તો આપણે બધાય ભક્તો સાથે મળીને જેને જેને સાનુકૂળતા હોય સાંજે 6 વાગે આવજો, અને જેને ગણપતિ દાદાના પૂજનનો લાભ લેવો હોય એ મને મળજો. બીજું, 30/9 શ્રાદ્ધના દિવસો ચાલુ થાય છે. 30 તારીખથી પહેલું શ્રાદ્ધ આવે છે. તો શ્રાદ્ધના દિવસોમાં ઘણા બધા ભક્તોના થાળ હોય છે, તો શ્રાદ્ધના દિવસે આપણે 500 રૂપિયા થાળની રકમ રાખેલી છે અને 2 ભક્તો પૂરતો ખીરનો પ્રસાદ અહીંયાથી મળશે. સંતો જાતે ખીર બનાવતા હોય છે, એ ખીરનો પ્રસાદ તમને મળશે. આમ તો આખા વર્ષ દરમિયાન અમે તમને થાળ નથી આપી શકતા, કારણ અમારી પાસે સંતોની શોર્ટેજ છે. થાળ બનાવી શકે એવા સુગ્ન રસોઈના જાણકાર સંતોની પણ મારે અહીંયા ખોટ છે.
કે જે સંતો એટલે હું તમને નથી આપી શકતો, હું જાણું છું કે પહેલાં અમે તમને થાળ આપતા હતા, યોગી સ્વામી હતા, ધરમસ્વામી હતા, એ માહિર હતા રસોઈમાં, પછી અહીંયા સંતો અવારનવાર બદલતા રહે અને હું જાતે થાળ બનાવી ન શકું, હું પહોંચી ન વળું, બધા જ વ્યવહારો અને બધી અનેક પ્રકારની જવાબદારીઓ માથે હોય તો હું એમાં પહોંચી ન વળું નહીં. બાકી મને રસોઈ આવડે છે, સારી રીતે હું બનાવી શકું છું, પણ નથી પહોંચી વળતો તો અમે થાળ નથી આપી શકતા. પણ અવશ્ય શ્રાદ્ધના દિવસોમાં તમને સંતોના હાથનો પ્રસાદ મળે ને એટલું ઘણું નથી? તો જે જે ભક્તોને શ્રાદ્ધ નિમિત્તે થાળ લખાવવાના હોય એ વિઠ્ઠલ દાદાને વહેલા થાળ નોંધાવી દેજો. કારણ કે થાય શું, પછી તમે આગલે દિવસે કે એ દિવસે આવીને કહો ભાઈ હું થાળ લખાવું, પ્રસાદ લેવા આવીશ, તો મેનેજમેન્ટ ખોરવાઈ જાય. એટલે કોઈને બે શ્રાદ્ધ હોય છે, કોઈને ત્રણ શ્રાદ્ધ લખાવવાના હોય છે, તો બધા જ તિથિ પ્રમાણે વિઠ્ઠલ દાદાને શ્રાદ્ધની તમારા થાળનું લખાવી દેજો, આ તિથિ એ મારો થાળ છે, એટલે તમને મળી જશે. બીજું, વાલા ભક્તો આવતા મહિનામાં શરદ પૂર્ણિમા આવશે, દાદા જશે, પછી શ્રાદ્ધ, શ્રાદ્ધ પછી નવરાત્રા, અને નવરાત્રા પછી શરદ પૂર્ણિમા. આ વર્ષે એવો વિચાર આવ્યો, તા તો તમને કહી રાખું, પછી હરી ઈચ્છા. મને એમ થયું કે આ વખતે આપણે શરદ પૂર્ણિમા લાઈવ ઓર્કેસ્ટ્રા સાથે કરવાની ઈચ્છા છે, કે છોકરા છોકરીઓને બધાને રમવાની મજા આવે, બધા વાજિંત્રોવાળા હોય, પેલું ડ્રમસેટ વગાડતા હોય, કીબોર્ડ બીબોર્ડ, દર વખત આપણે કેસેટમાં, પણ આ વખત એડવાન્સ સોંપીએ, એટલી બધું હોવે હોવે ને ટોવે ટોવે ને બધું એવા આ ગોઠવીને આવે, એટલે બહુ સરસ એવો વિચાર એક આવ્યો હતો. તો જે કોઈ ભક્તોને શરદ પૂર્ણિમાએ યજમાન બની અને લાભ લેવો હોય એ ભક્તો મારો સંપર્ક કરજો. આપણે ખૂબ ભાવથી શરદ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવવો છે. ભગવાને તમને સદલક્ષ્મી આપી હોય તો લાભ લેજો. ઓર્કેસ્ટ્રાનો છે એટલે થોડો ખર્ચો થાય, અને નાસ્તામાં તો દૂધ પૌવા અને બટેકા વડા, આપણા જિંદાબાદ છે ભજીયા, બટેકા વડા અને દૂધ પૌવા અને મરચાઈ તો છે જ. તો અને સામે નંદ પાર્ટી પ્લોટમાં આપણે આ પ્રસંગ ધામધૂમથી મનાવશું શરદ પૂર્ણિમાનો. અને આનંદની વાત એ છે, શનિવાર આવે છે એટલે રાત્રે મોડે સુધી રમી અગાય, કારણ બીજે દિવસ રવિવાર છે એટલે ટેન્શન નહીં. તો જે ભક્તોને આનો લાભ લેવો હોય એ લેજો, એટલી પ્રાર્થના સાથે આજની કથાને અહીંયા વિરામ. બધા ભક્તો સરસ મજાની ગરમા ગરમ ખીચડી કઢીનો પ્રસાદ લઈને જાજો. બોલો સ્વામિનારાયણ ભગવાન કી જય. સ્વામિનારાયણ. વાલા ભક્તો,